હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું લીલી મેથીનું એકદમ નવું શાક. તો ફ્રેન્ડ્સ, આ શાક એટલું સ્વાદિષ્ટ બને છે ને કે રોટલી વગર પણ તમે એકલું શાક ખાઈ શકો. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ મેથીની ભાજીનું નવું શાક. તો મેથીની ભાજીનું નવું શાક બનાવવા માટે અહીંયા મેં અડધો કપ મેથી સરસ ધોઈ અને બારીક સમારી લીધી છે. તો ધોયેલી મેથી આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. સાથે થોડા મસાલા કરી લેશું. 1 ચમચી લાલ મરચું પાવડર, ચપટી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું, ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું અને બધા જ સ્વાદને બેલેન્સ કરે એ માટે 1 ચમચી ખાંડ ઉમેરશું. 1 ચમચી તેલ ઉમેરશું. બધો મસાલો મેથીની ભાજી સાથે મિક્સ કરી લઈશું. અહીંયા મસાલો ભાજી સાથે સરસ મિક્સ થઈ ગયો છે. તો મેં 1 કપ ચણાનો લોટ લીધો છે. થોડો થોડો કરતાં ચણાનો લોટ ઉમેરતા જશું અને ભાજી સાથે મિક્સ કરતા જશું. લોટ મિક્સ થઈ ગયો છે તો થોડો લોટ ફરી ઉમેરશું. હવે બાકી રહેલો લોટ પણ ઉમેરી દઈશું. 1 કપ મેથીની ભાજી સાથે આપણે 1 કપ ચણાનો લોટ લીધેલો છે. અહીંયા લોટ ભાજી અને મસાલા સાથે સરસ મિક્સ થઈ ગયો છે. તો થોડું થોડું પાણી ઉમેરી અને એક બેટર તૈયાર કરશું. બેટર બહુ પાતળું ના થઈ જાય ને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ બેટર કરવામાં આપણે 1/4 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. બેટર તૈયાર થઈ ગયું છે. બેટરને ઢાંકી અને સાઈડ પર રાખી દઈશું અને હવે શાક બનાવી લઈશું. શાક બનાવવા માટે ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ કકડી ગયા છે તો મેં 5 થી 6 કળી લસણની આ રીતે એક કળીના 4 ભાગ કરીને સમારી લીધા છે. તમે ઈચ્છો તો લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો. કળી જાય એટલે 6 થી 7 મીઠા લીમડાના પાન પણ ટુકડા કરીને ઉમેરી દઈશું. ચપટી હિંગ ઉમેરશું અને તરત જ બારીક સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. આ શાકમાં આપણે લસણ ડુંગળી બંનેનો ઉપયોગ કરેલો છે. તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાના. સમારેલી ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ને એટલે એક ડુંગળીની પેસ્ટ કરીને લીધેલી છે એ પણ ઉમેરી દઈશું. એક ડુંગળી મેં સમારી લીધેલી અને એક ડુંગળીની પેસ્ટ કરેલી છે. આ રીતે તમે એક ડુંગળીની પેસ્ટ ઉમેરશો ને તો ગ્રેવીમાં બહુ મસ્ત ટેસ્ટ આવશે. તો થોડી વારમાં ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. 2 ટમેટાની પ્યુરી ઉમેરશું. એ પણ સરસ મિક્સ કરી લઈશું. હવે મસાલા કરી લઈએ. 2 ચમચી લાલ મરચું પાવડર. લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર, 1/2 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. બધો જ મસાલો આપણે ડુંગળી ટમેટા સાથે સરસ મિક્સ કરી લઈશું. અહીંયા બધો મસાલો ડુંગળી ટમેટા સાથે સરસ મિક્સ કરી લીધો છે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું જેથી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય. થોડી વાર પછી ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જુઓ કે અહીંયા બધું જ તેલ છૂટું પડી ગયું છે. ડુંગળી ટમેટાનો ઉપયોગ કરતા હોય ને તો આ પ્રોસેસ ખાસ જરૂરી છે. ડુંગળી ટમેટા પ્રોપર સંતળાઈ જાય, તેલ છૂટું પડી જાય ને પછી જ આગળની પ્રોસેસ કરવાની. મારી કોશિશ હંમેશા એ જ હોય છે કે મારા વ્યુઅર્સને એકદમ સહેલી રીત બતાવું. જો તમે પહેલી જ વખત રસોઈ બનાવતા હશો ને તો મારી રેસીપીથી તમારી રસોઈ પરફેક્ટ જ બનશે. અહીંયા તમે જુઓ બધું ભેગું કરવા છતાં પણ તેલ છૂટું ને છૂટું જ રહે છે. આ રીતે ડુંગળી ટમેટા પ્રોપર સંતળાઈ જાય, તેલ છૂટું પડી જાય ને ત્યાં સુધી સાંતળી લેવાના. તો જ ડુંગળી ટમેટાનો તમને પ્રોપર સ્વાદ આવશે. પણ જો ડુંગળી ટમેટા કાચા રહેલા હશે ને તો શાકમાં તમને એકલી ડુંગળીનો જ ટેસ્ટ આવશે, બાકી બીજા મસાલાનો ટેસ્ટ પ્રોપર નહીં આવે. પાણી આપણે 1/2 કપ ઉમેરશું. આપણે 1 કપ મેથીની ભાજી લીધેલી અને 1 કપ ચણાનો લોટ લીધેલો. તો બંનેની સામે 1/2 કપ પાણી ઉમેરશો ને એટલે આ શાક તમારું કમ્પ્લીટ તૈયાર થશે. તમે 6 થી 7 વ્યક્તિને સર્વ કરી શકો ને એટલું શાક તૈયાર થશે. હવે ફરી ઢાંકણ ઢાંકી દેશું અને ગ્રેવી સરસ ઉકળવા દેશું. થોડી વાર પછી જોઈએ તો ગ્રેવી સરસ ઉકળી ગઈ છે.
હવે જે આપણે મેથી અને ચણાના લોટનું બેટર તૈયાર કરેલું છે ને, એમાં એક ચપટી જેટલા જ કુકિંગ સોડા ઉમેરશું. કુકિંગ સોડા વધારે ના થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું. કુકિંગ સોડા આપણે બેટર સાથે સરસ મિક્સ કરી લઈશું. બસ હવે ગ્રેવીમાં ભજીયા પાડી લઈશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખવાની અને ગ્રેવી સરસ ઉકળવા દેવાની. પછી જ તમારે ગ્રેવીમાં આ ભજીયા પાડવાના છે, જેને તમે મેથીના કોફતા પણ કહી શકો છો. એટલે જ ગ્રેવીનું પ્રમાણ વધારે રાખવાનું. ગ્રેવીનું પ્રમાણ વધારે હશે ને તો તમારા કોફતા પરફેક્ટ તૈયાર થશે. અને કોફતા આ રીતે છૂટા છૂટા ઉમેરવાના, જેથી એકદમ સારી રીતે બફાઈ જાય અને એકબીજા સાથે ચોંટે નહીં. હવે અહીં આપણે ગ્રેવી સાથે ભજીયા તો પાડી લીધા, પણ આ ભજીયાને હમણાં આપણે ટચ કરવાના નથી. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી ગ્રેવીમાં ઉમેરેલા ભજીયા એકદમ સરસ બફાઈ જાય. હવે અહીંયા 3 થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે બધા જ ભજીયા ઉપર આવી ગયા છે. હળવા હાથે પલટાવી લેશું. થોડું કુકિંગ સોડા ઉમેરશો ને એટલે ભજીયા બધા આ રીતે સરસ ફૂલી જશે. ગ્રેવીમાં પડતા એક પણ ભજીયું છૂટું પડેલું નથી. એક વખત પલટાવી લીધા પછી ફરી ઢાંકણ ઢાંકી દેશું. આ ટાઈમે પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. ફરી ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે શાકમાં રહેલી મોટાભાગની ગ્રેવી એબ્ઝોર્બ થઈ ગઈ છે અને ગ્રેવીનું પ્રમાણ એકદમ ઘટી ગયું છે. આ શાક થોડું ઠંડુ થશે ને એટલે વધારે ગ્રેવી એબ્ઝોર્બ કરશે. શાકમાં થોડી વધારે ગ્રેવી કરવી જરૂરી છે. અહીંયા હું અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરી રહી છું અને હળવા હાથે મિક્સ કરી લઉં છું. ફરી એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું. ફરી અહીંયા શાક ચેક કરીએ ને તો તમે જોઈ શકો છો કે આપણું શાક મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા તમે જોયું ને કે શાકમાં ઉમેરેલા ભજીયા આપણા પરફેક્ટ બફાઈ ગયા છે. હવે છેલ્લે શાકમાં આપણે ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. તો તૈયાર છે રોટલીની પણ જરૂર ના પડે એવું મેથીની ભાજીનું નવું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ અને બધી જ ટિપ્સ સાથે બનેલા મેથીના ભાજીના નવા શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.